બોલો જય સિયા રામ રે બોલો જય સિયા રામ બોલો જય સિયા રામ રે બોલો જય સિયા રામ દ્વારકાધીશને યાદ કરી લઉં પછી બીજા રાઉન્ડમાં જાઉં છું ત્યારે આવી સોનાની નગરી દેવ મારો દ્વારિકાવાળો જય દ્વારકાધીશ આવી સોનાની નગરી દેવ મારો દ્વારિકાવાળો કે સામે રણછોડ રંગીલા
વડલો ને ઘેરી છાંયડી રેલો. ગમે તેવો બાપ હોય દુનિયાની અંદર મિત્રો, જેટલું જ માનું સ્થાન છે જીવનની અંદર, એટલું ને એટલું બાપનું સ્થાન છે. ભલે બધા કવિઓએ મા માટે જ લખ્યું છે, પણ કારણ કે ભરણ પોષણની જે જવાબદારી છે બાપની છે. મજૂરી કરીને ગમે તે કાંઈ નોકરી કરીને પૈસા લાવે, પછી દીકરાની માને આપે, પછી એનું શાકભાજી લાવીને પછી જમવાનું બનાવીને પછી દીકરાને જમાડે. એટલા માટે બાપનું પણ યોગદાન જીવનમાં એટલું જ છે, માની હામો હામ એટલું. એટલે ઇન્દ્ર ભારતી લખેલી રચના મારે અહીંથી ગાવી છે. માત્ર ને માત્ર આ બાપુએ જ એક બાપ માટે લખેલી આ રચના છે. બાકી દુનિયાની અંદર બધાએ મા માટે ગાયેલું છે, પણ બાપ માટે કોઈ નથી ગાયેલું. એટલે બે ઘડીમાં બાપને યાદ કરીએ. ઘેરો રે વડલો ને ઘેરી છાંયડી રેલો. આવા ઘેરા રે કુટુંબમાં મારો બાપ રે મીઠો છાંયડો છે મારા બાપનો રે. મીઠો રે છાંયડો છે મારા બાપનો રે. અમે ભજન કરીએ નાની એવી વાત, જેટલો જ મારા પપ્પાનું આમાં યોગદાન છે એટલું એટલું ગોવિંદના પપ્પાનું પણ આમાં યોગદાન છે. એ અમારી વચ્ચે હયાત નથી. આ પ્રોગ્રામમાં જ અમારો એક્સિડન્ટ થયેલો અને ગોવિંદના ફાધર હયાત નથી. એટલે કહેવાનો ભાવાર્થ, ગમે તેટલા આપણે મોટા થઈ જઈએ પણ આ પરિવાર કે કોઈ પણ રીતે આપણે એકલા કાંઈ નથી કરી શકતા. આખું કુટુંબ તમારી સાથે હોય ત્યારે તમે કાંઈક કરી શકતા હોય છે. ત્યારે આંગળી પકડી મારા બાપની રેલો. આંગળી પકડી મારા બાપની રેલો. પછી ચાલ્યો તો ડગુમગુ ઘેરો રે વડલો ને ઘેરી છાંયડી રે. આવા ટુકડા માથે ટુકડો જો ને આપતા રે. બાપ ગમે તેવું વસ્ત્ર પહેરે પણ એના દીકરાને નવા કપડા જ્યારે પણ જીદ કરે તો લઈ આપે બાપ. કહેવાનો ભાવાર્થ, એના પોતાના ફંડ માટે ન પહેરે પણ એના દીકરાને રાજી રાખે, એવું પાત્ર છે. આવા ટુકડા માથી ટુકડો એ તો આપતો અને ભૂખ્યા રે સોડાવ્યા નહીં દિન રાત રે ઘેરો. ભૂખ્યા નહીં સોડાવ્યા દિન રાત રે ઘેરો. વડલો ને ઘેરી છાંયડી રે. પિતા છે આ પ્રેમ તણી ઔષધિ.
પિતા રે આ પ્રેમ તણી ઔષધી રે દર્દ કરે પલમાં એ તો દૂર રે ઘેરો એ ઘેરો છાયડો છે આવો શીતળ છાયો આયો છે મારા બાપનું રે ઇન્દ્ર ભારતી કહે મને પણ એની આસ રે જુનાગઢનો જોગીડો લખે કે જેને કાંઈ એના સંસાર માટે કોઈ મોહ માયા નથી પણ એને પણ લખવું પડ્યું બાપ માટે ઇન્દ્ર ભારતી કહે મને પણ એની આસ રે વડલો ને ઘેરી છાયડી રે ઘેરા રે કુટુંબમાં મારો બાપ રે મીઠો વડલો રે મીઠો છાયડો છે મારા મીઠો છાયડો છે મારા બોલ શ્રી રામચંદ્ર ભગવાન થેન્ક યુ